આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તો ગુજરાતમાં હવે પડશે કડકડતી ઠંડી। ગુજરાતીઓને હમણાં ઠંડીથી રાહત નહીં મળે। નવા વર્ષના પહેલા જ દિવસે રાજ્યમાં ઠંડીમાં થયેલો વધારો હજી પણ યથાવત છે। 2 દિવસ બાદ ફરી પારો 2 થી 3 ડિગ્રી ગગડ્યો છે। 8.1 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું છે। અમદાવાદમાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું છે। આ વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે ગુજરાતમાં એક સપ્તાહ સુધી 2 થી 3 ડિગ્રી સુધી પારો ગગડશે। ભારતમાં આ મહિનામાં આવી શકે છે ચોથી લહેર। લોકડાઉનથી ચેતજો। હાલ ચીનમાં કોરોનાના કેસ વધતા ભારત, પાકિસ્તાન અને અમેરિકા જેવા દેશમાં પણ સંક્રમણ વધી રહ્યું છે। ચીનના શાંઘાઈમાં 70% વસ્તી કોરોનાથી સંક્રમિત છે। તો હવે અહેવાલ મુજબ શાંઘાઈમાં એક સ્મશાનગૃહમાં દરરોજના 5 ગણા લાશોનો વધારો થઈ ગયો છે। આ દરમિયાન ભારતમાં જો લોકડાઉન લાવવાનું થાય તો લગભગ માર્ચ મહિના સુધીમાં ચોથી લહેર આવી શકે છે। તેથી ભારતીયોને જણાવવાનું કે ખાસ તકેદારી રાખે અને કોરોનાથી બચે। આગળના અને મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ઇતિહાસમાં પહેલીવાર જીરાની ઊંચી બોલી। આટલી બોલી તમે હજી સુધી નહીં સાંભળી હોય। એશિયાના સૌથી મોટા ગણાતા માર્કેટ યાર્ડ ઊંઝાને આવકમાં પાછળ છોડીને ગોંડલ માર્કેટ યાર્ડ નંબર 1 બની ગયું છે। ત્યારે હવે ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે નવા જીરાનો અત્યાર સુધીનો સૌથી ઊંચો ભાવ બોલાયો છે। 1 મણના 20 કિલોના ભાવ તમે સાંભળી નહીં શકો, કારણ કે 36,001 રૂપિયા સુધી બોલાયા હતા। ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી ગયો હતો। મોટા દડવા અને સાણત્રીના ખેડૂતોને ખુશીથી લહેર અને આનંદથી નાચવા લાગ્યા હતા। જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ 2 લાઇક બટન દબાવવાનું ન ભૂલશો। વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર। આપનો દિવસ સારો જાય। ધન્યવાદ।